गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आजना लेक्चर नी अंदर लास्ट टाइम जे दाखलाओ शीख्या था त्यांथी आगळ कंटीन्यू करीए छीए। लास्ट टाइम एवुं कीधुं हतुं के लगभग बधा दाखला पूरा करी दईए, पण लेक्चर लगभग एक कलाकनी नजीक पहोंची गयो हतो, एटला माटे ए दाखलाओ पछी अटकाई दीधा हता। पॉसिबल हशे तो आजना लेक्चरमां पूरा करी आपीशुं, तो नेक्स्ट लेक्चरथी थियरी शरू करी शकाय। स्वाध्यायना 22 दाखला उपर फोकस करो, टेक्स्टबुक तैयार, संपूर्ण ध्यान चौपड़ी में होवू जोईए। रकमना शब्दों वाँचू छू, समक्षितिज दिशा में गति करतो अने एक सरखी ऊर्जा 18 किलो इलेक्ट्रॉन वोल्ट धरावतो इलेक्ट्रॉन बीम एटले किरण पुंज तेनी गतिनी दिशा ने लंब रूपे समक्षितिज समतल में 0.04 गॉस जेटलू चुंबकीय क्षेत्र अनुभवे छे। 30 सेंटीमीटर पछी आ बीमनू ऊपर के नीचे तरफनू कोणावर्तन शोधो। इलेक्ट्रॉननू दळ तैयार छे। एक नोंध लखेली छे कि स्वाध्यायना मूल्यों ये ध्यान में राखी आपवामां आव्या छे कि तमने टीवी में इलेक्ट्रॉन गन, टीवी में इलेक्ट्रॉन उत्सर्जन करती बंदूक एने इलेक्ट्रॉन गन तरीके ओळखी शकाय। तेना स्क्रीन पर आपात थता इलेक्ट्रॉन पर थती पृथ्वीना चुंबकीय क्षेत्रनी असर समझाओ। हवे प्रश्न ने थोड़ोक ध्यानथी वाँचो एने समझो, पछी आगळ कामनी शुरुआत करो बेटा। तो चलो बेटा हवे समझो, आकृति तैयार कर दीधी छे, जरूर पड़शे एटले आकृतिनी वात करीशुं। अत्यारे शरूआतनी अंदर अगत्यनी वात जे करी छे पहला शोधी दईए, जे आपेलुं छे ए रह्युं। ऊर्जा तो एनर्जी लेवल आपणी पासे तैयार 18 किलो इलेक्ट्रॉन वोल्ट, 18 × 10³ इलेक्ट्रॉन वोल्ट, 18 × 10³ = −19 जूल। आ महत्वनी वात, चुंबकीय क्षेत्र आपेलू छे बी इज इक्वल टू 0.04 गॉस। टेस्ला में फेरवता आवड़ी जशे, एमा बहु चिंता करवानी जरूर नथी। 30 सेंटीमीटर पछी एटले अंतर त्रिज्याना संदर्भ में 30 सेंटीमीटर एटले 0.30 मीटर गॉसनु टेस्ला करवू भूलता नहीं। 0.04 × 10⁻⁴ टेस्ला आ મૂલ્યો આપણી પાસે તૈયાર છે। હવે બેટા પ્રશ્ન ખાલી ધ્યાનથી સમજવાનો કે ભાઈ સમક્ષિતિજ દિશામાં ગતિ કરતો અને એક સરખી ઉર્જા ધરાવતો ઇલેક્ટ્રોનનું કિરણ બીમ એટલે કિરણ પુંજ ગતિની દિશાને લંબરૂપે સમક્ષિતિજ સમતલમાં ચોક્કસ પ્રકારનું ચુંબકીય ક્ષેત્ર અનુભવે, પછી ઉપર નીચે કોણાવર્તન શોધો। તો જ્યારે બી કિરણ બીમ એ આપાત થતા હોય એ વખતે વર્તુળાકાર સ્વરૂપમાં જ એની ગતિ હોય, આવું આપણે સાયક્લોટ્રોનમાં પણ ભણેલા છીએ, વિદ્યુતભારિત કણ ક્ષેત્રમાં ગતિ કરે એ વખતની વાત। તો સૌથી પહેલા નંબરની વાત, આકૃતિ આવશે ત્યારે સમજાવું છું। ઇલેક્ટ્રોન માટે જો આપણે વાત કરવી હોય તો ઇલેક્ટ્રોન માટે સિમ્પલ વાત કરી શકાય, કઈ કે ભાઈ એની ઉપર જે ચુંબકીય બળ લાગશે એ કેન્દ્ર તરફ લાગતા બળને બેલેન્સ કરશે, એટલે ચુંબકીય બળ ઇઝ ઇક્વલ ટુ કેન્દ્રગામી બળ થશે। ચુંબકીય બળ ઇઝ ઇક્વલ ટુ ક્યુ વી બી થઈ જશે અને કેન્દ્રગામી ઇઝ ઇક્વલ ટુ mv² / r થશે। આર તમારે આની અંદરથી શોધવાનો થશે, પણ વી આપેલો નથી એ અલગથી શોધીશું।
आ बे कैंसल करी दो, देरफोर क्यू बी इज इक्वल टू एम वी अपॉन आर। हवे बेटा थोड़ूक समझो, वी नथी पण ऊर्जानुं मूल्य आपेलू छे, तो केवी रीते काम करी शकाय? तो पण के एनी जग्याए ई लई लो, वन बाय टू एम वी स्क्वेर, एमांथी वी स्क्वेर ने करता बनावू तो टू ई भाग्या एम, खाली वी ने करता बनावू तो स्क्वेर रूट ऑफ टू ई बाय एम। आ मूल्य आपड़ा सूत्र में तो क्यू बी एम वी नी जग्याए स्क्वेर रूट ऑफ टू ई बाय एम छेदमा आर। आर ने आ बाजू लई लो, एटले आर ने आपणे करता बनाई दईए। समझजो जरा, तो जो आर ने करता बनाव, आ एम छे एमां बे वखत रूट एम करो तो एक एम उड़ी जशे, तो अहींया बचशे टू एम ई एना छेदमा क्यू इंटू बी। आ समझ पड़ी के नहीं? एम छे એટલે રૂટ એમ ઇન્ટુ રૂટ એમ લખી શકાય, એક એક રૂટ એમ કેન્સલ, એક રૂટ બચ્યો એ આની જોડે મૂકવો હોય તો મૂકી શકાય। બધી કિંમતો તૈયાર છે, ઉપર વર્ગમૂળ છે, લખવાનું ભૂલી ના જતા, યાદ રાખજો। બે ગુણ્યા ઇલેક્ટ્રોનનું દળ તૈયાર, 9.1 × 10⁻³૧ ઈ બરાબર આપણી પાસે તૈયાર મૂલ્ય 18 × 10³ × 1.6 × 10⁻¹⁹ જૂલ, છેદમાં ક્યૂ ઇલેક્ટ્રોનનો વિદ્યુત ભાર 1.6 × 10⁻¹⁹ અને ચુંબકીય ક્ષેત્ર આપ્યું છે 0.04 × 10⁻¹⁴। આ મૂલ્ય અંદર મૂકશો એટલે આર તમારી પાસે તૈયાર થઈ જશે। તો સાહેબ ત્રિજ્યા તો આપેલી છે, આ ત્રિજ્યા અલગ મૂલ્ય છે જે આગળ આપણને જરૂર પડવાની છે। આ શું શોધેલું છે આપણે? કે ભાઈ આ બિંબનું ઉપર કે નીચે તરફનું કોણાવર્તન 30 સેન્ટીમીટર પછી શોધો, એ વખતે એની જરૂર પડશે 30 સેન્ટીમીટર અંતરમાં। અત્યારે આ આર એ ત્રિજ્યાના સ્વરૂપમાં જે વર્તુળાકાર માર્ગ ઉપર ગતિ થઈ, તો કેટલા પથ ઉપર ગતિ થતી હશે ત્રિજ્યાના? એ ત્રિજ્યા આપણને મળશે, એટલે ખાલી જગ્યા મીટર। હવે આનું કમ્પ્લીટ સાદું રૂપ આપશો તો લખી દઉં છું જવાબ, કેમ કે આગળ જરૂર પડશે। લગભગ 11.3 મીટર જવાબ આવવો જોઈએ। છતાં બી મેં ગણતરી ચેક કરી લીધી છે, તમે બી ચેક કરજો એક વખત, ભૂલ હોય તો કહી દેજો, પણ લગભગ આટલો જવાબ સેટ થવો જોઈએ, 11.3 મીટર। એટલે ત્રિજ્યા આપણી તૈયાર થઈ ગઈ। હવે ત્રિજ્યાનું મૂલ્ય વર્તુળાકાર માર્ગ ઉપર ઇલેક્ટ્રોન ગતિ કરતો હશે તો કેટલું, એ મળી ગયું છે। હવે આપણે ઉપર નીચે આવર્તનવાળી વાતમાં વાય શોધવાનો છે, એની ઉપર ફોકસ કરું છું। સમજજો બેટા, હવે આકૃતિ બતાવું છું। હવે આકૃતિમાં જુઓ, આ વર્તુળાકાર માર્ગ ઉપર ઇલેક્ટ્રોન આટલી ત્રિજ્યાના માર્ગ ઉપર ગતિ કરે છે, તો એ ત્રિજ્યાનું મૂલ્ય 11.3 મીટર આપણે અલગથી શોધીને બેઠા। હવે મહત્વની વાત આ થઈ કે ભાઈ આ વર્તુળાકાર માર્ગ ઉપર આ સમક્ષિત દિશા, ધારો કે આ ઇલેક્ટ્રોનનું કિરણ બીમ એ આપણને આ રીતે વાય જેટલા અંતરે બતાવે, તો આ એક્સ, આ વાય થઈ ગયો। આ બધા મૂલ્યો આપેલા છે ને, વર્તુળાકાર માર્ગ ઉપર સ્પર્શક દોર્યો છે કોઈ બિંદુ ઉપર। હવે આ જે એક્સ તૈયાર થયો એને સમાંતર હું અહીંયા એક લાઈન દોરી દઉં, ધારો કે અહીંયા ડી નામ આપી દઉં, તો આ ઉપર એસી એક્સ હતો તો સેમ કન્ડિશનમાં આ એક્સ જ થવો જોઈએ। હવે જો આ એક્સ તૈયાર થાય તો એના માટે આ થીટા, પહેલાં સમજાવું છું પછી લખું છું, સમજજો, એના માટે થીટાનું સૂત્ર જો હું વાપરું સાઇન થીટા બરાબર, તો સાઇન થીટા ઇઝ ઇક્વલ ટુ સામેની બાજુ એક્સ અપોન પાસેની બાજુ આર થઈ જશે, તો સાઇન થીટા ઇઝ ઇક્વલ ટુ એક્સ અપોન આર થશે। આ પહેલા નંબરની વાત થઈ। હવે એક્સ બરાબર કેટલા છે, તો આપણને એક્સ માટેનું મૂલ્ય જે 30 સેન્ટીમીટર છે એ આપણને આપી દીધેલું છે। આ જે 30 સેન્ટીમીટર અંતર છે એક્સ માટે, આર ધાર્યું ને,
चलो एने एक्स कही दू एटले तकलीफ ओछी पड़े तमने। एटले आ थई जशे 0.30 मीटर। त्रिज्यानुं मूल्य तमारी पासे तैयार छे। थीटानुं मूल्य शोधवुं होय तो शोधी शको छो। एटले एक काम आपणुं पूरुं थई गयुं, अहींथी थीटा मळी जशे। हवे बीजा नंबरनी अंदर आ थीटानुं मूल्य मळ्युं, मारे शोधवो छे आ ऊर्ध्व, एटले आ जे वर्तुळाकार मार्गमां कां तो ऊपर कां तो नीचे आवर्तन, तो आपणे ऊर्ध्व समक्षितिज रेखा अहीं दोरी छे। तो ऊर्ध्व आवर्तन माटेनी वात करीए तो मारे y शोधवो होय, तो हवे y शोधवा माटे शुं करवुं पड़शे? तो जेवुं सूत्र तमे साइन माटे वापर्युं एवुं कॉस माटे वापरो। केवुं? के भाई कॉस थीटा इज इक्वल टू ओडी अपॉन आर। हवे ओडी मारी पासे नथी हने, तो ए शोधवुं होय तो केवी रीते शोधी शकाय? तो आखा ओ ए माथी आ ए डी बात करूं, पण ए डी इज इक्वल टू तो शुं देखाय छे आपणने? वाई, केम के आ समांतर बाजू चतुष्कोण जेवी आकृति तैयार थई गई, तो आ बंने सरखा देखाय, तो मने आ मूल्य आरामथी मळी जशे। तो ए पण काम करवुं होय तो आपणे करी शकीए। तो आकृति समझाई दीधी, हवे ए आकृति उपरथी लखाण लखूं छुं, समझी लेजो बेटा। અહીં આર એ વર્તુળ માર્ગની ત્રિજ્યા છે તથા વાય, આર એ વર્તુળ માર્ગની ત્રિજ્યા છે તથા વાય એ ઇલેક્ટ્રોનનું આવર્તન છે। સમજો, જે આપણે શોધવા માગીએ છીએ। तो हवे आकृति परथी मारे वात करवी होय तो आकृति परथी शुं थशे? सौथी पहला तो साइन थीटा इज इक्वल टू एक्स अपॉन आर। हवे साइन थीटा इज इक्वल टू एक्स अपॉन आर करो तो एवा संजोगोमां तमने थीटानुं मूल्य शोधवुं होय तो अहींथी शोधी देवाय। x इज इक्वल टू केटलू थशे? तो 0.30, अने r बराबर तमे शोधीने बैठा छो 11.3। therefore sin थीटा इज इक्वल टू एक चोक्कस प्रकारनो जवाब मळशे जे तमारे शोधवानो रहेशे, एटले एक आ जवाब तमने मळी जशे। हवे आपणे मैं बीजू कीधुं ए सूत्र वापरो तमारुं। क्यूं? तो आकृति पर थी समझो ध्यान थी बेटा, आकृति पर थी महत्वनी बात, y इज इक्वल टू r माइनस od। आकृति जोई लेजो, हमणा शीखवाड्युं ज छे, पण cos थीटा इज इक्वल टू od अपॉन r। Therefore, OD is equal to R cos theta. माटे Y बराबर R minus R cos theta. R common 1 minus cos theta. બે રસ્તા છે તમારી પાસે। ઉપર જે સાઇન થીટામાં જો સાઇન થીટા ડાયરેક્ટ શોધો તો આ સૂત્રનું સોલ્યુશન વિચારી શકાય, એકલો થીટા શોધો તો નેચરલ કોસમાં જવું પડે। જો એવું એક સ્ટેપ બની આપું છું, વાય ઇઝ ઇક્વલ ટુ આર વન માઇનસ કોસ થીટાની જગ્યાએ વન માઇનસ સાઇન સ્ક્વેર થીટા બેટા ચાલશે? જોઈ લો, આર એમનો એમ, વન એમનો એમ, માઇનસ એમનો એમ, કોસ થીટાની જગ્યાએ સ્ક્વેર રૂટ ઓફ વન, વન માઇનસ સાઇન સ્ક્વેર થીટા, વન માઇનસ સાઇન સ્ક્વેર થીટા બરાબર કોસ સ્ક્વેર થીટા, રૂટ કાઢો એટલે કોસ થીટા, ટૂંકમાં બંને પદ સરખા જ। હવે અહીંયા જે સાઇન થીટા તમે શોધેલું હશે એ ડાયરેક્ટ આપણે અહીંયા મૂકી શકીએ, જે સાઇન થીટાનું મૂલ્ય કોઈ થીટા શોધવાની જરૂર નથી, 0.30 ભાગ્યા 11.3 જે મૂલ્ય આવ્યું હશે એ મૂલ્ય અહીંયા મૂકી દો। એ મૂલ્ય અહીંયા મૂકો પછી એનો વર્ગ કરો, એકમાંથી એ બાદ કરીને રૂટ શોધો, જે આવે ને એકમાંથી બાદ કરો, ને આ તો તમે જાણો જ છો તો વાય તો મળી જ જશે। તો અહીંયાથી વાયનું મૂલ્ય જાતે શોધવાનું રહેશે, એકમ મીટર થશે,
आ गणतरी तमारे जाते करवानी आटली कैलक्युलेशन बेटा करी नाखजो। तो एक अगत्यनो प्रश्न ध्यान थी शांति थी समझो तो ज आवड़े, बाकी आवा बधा प्रश्नों में बहु विशेष मुश्किली पड़शे, जो ध्यान थी काम नहीं करो तो 100% तकलीफ अनुभवशो। नवो प्रश्न आगळ स्वाध्यायनो 23मो दाखलो रकम में संपूर्ण ध्यान। पेरामेग्नेटिक समझो ध्यान थी, मैं आगळ भी तमने कीधुं तुं डाया पेरा फेरो ए चुंबकत्वना आधारे एना प्रकारो छे, एनी वात ज्यारे थियरी शीखवाड़ीशुं त्यारे करीशुं, हाल पदार्थना शब्द उपर जवानी जरूर नथी। एक टुकड़ो 2×10^24 परमाण्विक डाइपोल धरावे छे, जे दरेकनी डाइपोल मोमेंट 1.5×10^23 जूल प्रति टेस्ला छे। परमाण्विक मोमेंट नो मतलब के एटला परमाणुओ जे दरेक मोमेंट धरावता होय। तो सौथी पहला नंबर नी अंदर जे संख्या आपेली छे ए लखी दईए छी, एटले एन इज इक्वल टू 2×10^24। एकम नथी ए जोईने पण खबर पड़े के भई आ संख्या होय, शब्द में तो खबर पड़ी जाय एवुं छे। परमाण्विक डाइपोल जे दरेकनी डाइपोल मोमेंट, दरेकनी डाइपोल मोमेंट इतले एम इज इक्वल टू 1.5×10^-23 जूल प्रति टेस्ला। तो हूँ सौथी पहलू आ बे मुद्दा नो उपयोग करी अने कुल डाइपोल मोमेंट शोधी दऊ। धारो के एने कैपिटल एम नाम आपू, तो एम इंटू एन लखाई, एकनी एम छे एवा टोटल एन छे, तो लखी शकाय साहेब तो स्मॉल एम इज इक्वल टू 1.5×10^-23 2×10^24। टोटल सादू रूप आपसो एटले जवाब आवशे तमारो एम बराबर 30 जूल प्रति टेस्ला। गणतरी करवी होय तो करी देजो बेटा, आ एक अगत्यनी वात तैयार थई जे पहला मुद्दामां आपणने मळी गई। आगळ रकम आ टुकड़ाने 0.64 जेटला नियमित समांग चुंबकीय क्षेत्र में मुकेलो छे अने तेने 4.2 केल्विन सुधी ठंडो पाड़वामां आवे छे। समझो एक चुंबकीय क्षेत्र आपेलू छे, तापमान साथेनो संबंध एक नवू सूत्र समझाईश, ध्यान राखजो 0.64 0.64 અને 4.2 કેલ્વિન સુધી ઠંડો પાડો, તો તાપમાન ટી ઇઝ ઇક્વલ ટુ 4.2 કેલ્વિન, તેમાં 15% જેટલું મેગ્નેટિક સેચ્યુરેશન એને સંતૃપ્તતા કહેવાય, આગળ આવશે આ શબ્દ, મળે છે। હવે 15% સંતૃપ્તતા મળે છે, યાદ રાખજો 2.8 કેલ્વિન તાપમાને 0.98 ટેસ્લા જેટલા ચુંબકીય ક્ષેત્ર માટે। બીજું ચુંબકીય ક્ષેત્ર બીજા તાપમાન સાથે, તો સ્વાભાવિક છે કે આને મારે 1 નામ આપવું પડશે। તો હવે બીજા નંબરનું ક્ષેત્ર તૈયાર થયું B2, એના બરાબર કેટલા લખવાના છે, તો B2 ઇઝ ઇક્વલ ટુ 0.98 ટેસ્લા 98 ટેસ્લા, અને એ વખતે તાપમાન T2 બરાબર 2.8 કેલ્વિન। આ બીજા નંબરનું તાપમાન પણ આપણને તૈયાર કરીને આપી દીધું। આ ટુકડાની કુલ ડાયપોલ મોમેન્ટ કેટલી હશે,
કૌંસમાં શબ્દ મહત્વનો છે, ક્યુરીનો નિયમ ધારો. ક્યુરીનો નિયમ તમે હજુ સુધી શીખ્યા નથી, કદાચ આપણા નવા સિલેબસની અંદર આ ક્યુરીના નિયમની વાત ના પણ આવતી હોય, આવતી હશે તો એ વખતે તમને સમજાવી દઈશું. અત્યારે સૂત્ર કહી દઉં છું, યાદ રાખજો, ચિંતા ના કરશો. હું તો એવું કહું, ક્યુરીનો નિયમ આગળ આવશે, શીખવાડી દઈશું, સહેલો છે, એટલા માટે અત્યારે આ દાખલો ગણાવી દઉં છું. આમ તો ક્યુરીના નિયમ પછી ગણાયો હોત તો ચાલે, પણ બહુ એટલો બધો મેજર ફરક નહીં પડે, એટલે અત્યારે શીખવાડી દઈએ છીએ, બહુ ચિંતા ના કરશું. આટલી ડિટેલ લખી દીધા પછી મહત્વના વાક્ય ઉપર ફરી ફોકસ કરો. તેમાં 15% જેટલું મેગ્નેટિક સેચ્યુરેશન મળે છે, એટલે ફરી એક વખત ચુંબકત્વ ઉત્પન્ન થાય, આ તાપમાન બદલો ને ક્ષેત્ર સાથે, એ વખતે એમાં એક સંતૃપ્તતા ધારણ થાય. તો એ સંતૃપ્તતા આપણને આપેલી છે, એમાં હું ધારું કે M1 કહી દઉં, તો એ સંતૃપ્તતા કેટલી આપી છે, ટોટલ મોમેન્ટના માત્ર 15%. કોઈકના જમણવારમાં જઈએ, અને લગન બગન હોય, મસ્ત જમવાનું હોય તો જમણવારમાં જાઓ, તો એન્ટ્રી લઈને ખાલી આજુબાજુ નજર મારો ને ત્યાં જોઈને 15-20% તો સંતૃપ્તતા આવી જાય કે આ હા આજ તો જમવાની મજા પડી જશે. તો એ સેચ્યુરેશન અવસ્થા કહેવાય. પછી ગુલાબજાંબુ ને બાસુંદી ને બધું મજા કરો તમે, તો છેલ્લે પછી ઉપર જે પાન મસાલા આઈસ્ક્રીમ ખાવું હોય એ ખાઈ શકો. આ બધી સેચ્યુરેશનવાળી પરિસ્થિતિ છે, એ આગળ આવશે એક વખત ભણવાની, ત્યારે ફરી સમજાવીશું. તો આ સંતૃપ્તતા 15% આપેલી છે, તો એમના 15%નો મતલબ એવો થાય 30×15/100%, તો આપણે આરામથી શોધી શકીએ. ધેરફોર M1=2, આ એક મીંડું ઉડાડો, 15×45 એટલે 4.5 J/T થશે. આ M1 મૂલ્ય મળ્યું, યાદ રાખજો, આ પહેલું મૂલ્ય મળી ગયું છે, બીજું તમારે શોધવાનું બાકી છે જે ક્યુરીનો નિયમ શીખવાડશે. હવે બેટા ક્યુરીનો નિયમ શું છે, એકદમ સહેલી વાત એ સમજાવી દઉં છું તમને, થિયરીમાં ફરી લઈ લઈશું. તો ક્યુરીના નિયમ પરથી, ક્યુરી નામના વૈજ્ઞાનિકે એવું સમજાવ્યું કે ભાઈ મેગ્નેટાઇઝેશન એ ચુંબકીય ક્ષેત્રના સમ પ્રમાણમાં અને તાપમાનના વ્યસ્ત પ્રમાણમાં હોય, તો આ મેગ્નેટાઇઝેશન એ ચુંબકીય ક્ષેત્રનું સમ પ્રમાણ અને તાપમાનનું વ્યસ્ત પ્રમાણ આપે છે. એ થિયરીમાં સમજાવીશું, ગભરાશો નહીં. તો આ સિમ્પલ સૂત્ર આનો ઉપયોગ થાય, બે ફોર્મ્યુલા બનાવી દઈએ, M1=B1/T1 અચળ ઉડાડી દેવાના, M2=B2/T2 બંનેનો ગુણોત્તર લઈ લો, ધેરફોર M1/M2=B1/T1/B2/T2 સાદુરૂપ કરો તો છેદનો છેદ ઉપર જશે, તો એવા સંજોગોની અંદર M1/M2=B1T2/B2T1. હવે બધા મૂલ્યો તમારી પાસે તૈયાર છે, M2 તમારે શોધવાનો છે. ધ્યાન રાખજો, M2ને જો કરતા બનાવો તો M2 ઉપર આ પદ, નીચે આ પદ, આ બાજુ, તો M1×B2T1/B1T2. ખબર પડી, M1 ઉપર ગયેલા, આ પદ નીચે આવ્યું, આ પદ આ બાજુ ગયું, B1, B2, T1, T2 તૈયાર. M1 તમે શોધીને બેઠા છો, કિંમત મૂકી અને સાદુરૂપ જાતે કરવાનું. આટલું સાદુરૂપ કરી શકાય, જૂલ પ્રતિ ટેસ્લા જવાબ આવશે,
માત્ર કિંમત તમારે મૂકવાની ગણતરી કરી અને કેલ્ક્યુલેટરનો ઉપયોગ ખાસ કરવાનો કોપી કરવાનો પ્રયત્ન કરતા નહીં. જો કોપી કરી તો નુકસાનમાં તમે છો સાહેબ નથી. સાહેબને ક્યાં ખબર પડવાની છે? પણ મને ખબર પાડવાની જરૂર જ નથી. તમને આવડે એટલા માટે ગણતરી કરવાની, મને બતાવવા માટે કરવાની જરૂર નથી. તો આ બાબતને બેટા ખાસ ધ્યાન રાખજો. ચાલો બેટા નવો પ્રશ્ન, સ્વાધ્યાયનો 24મો દાખલો, 5.24 પર ફોકસ કરો. 15 સેન્ટીમીટર જેટલી સરેરાશ ત્રિજ્યાની રોલેન્ડ રિંગના 800 જેટલી સાપેક્ષ પરમીએબિલિટી ધરાવતા, સાપેક્ષ એટલે રિલેટિવ, કોર પર, કોર એટલે ગર્ભ વિસ્તાર થાય અંદરનો ભાગ, તારના 3500 આટા વીંટાળવામાં આવેલ છે. 1.2 એમ્પિયર જેટલા મેગ્નેટાઇઝિંગ વિદ્યુત પ્રવાહ માટે કોરમાં ચુંબકીય ક્ષેત્ર કેટલું હશે? કિંમતો આપી છે એ લખવાનો પ્રયત્ન કરો પહેલા. તો સૌથી પહેલા ત્રિજ્યા R is equal to 15 centimeter, એટલે 0.15 meter. સૌથી પહેલું કામ આ પૂરું થયું. હવે બહુ જ અગત્યની વાત, જે ના સમજ્યા તો ગયા, 800 જેટલી સાપેક્ષ પરમીએબિલિટી, સાપેક્ષને કહેવાય રિલેટિવ, એટલે μr ઇઝ ઇક્વલ ટુ 800. સમજો, આટાઓની સંખ્યા 3500 થશે. આટાઓની સંખ્યા, પસાર થતો વિદ્યુત પ્રવાહ 1.2 એમ્પિયર આપેલો છે. તો ચુંબકીય ક્ષેત્ર, કોર એટલે ગર્ભ વિસ્તાર, ચુંબકીય ક્ષેત્ર શોધવાનું છે. આ પ્રશ્ન 5મા ચેપ્ટરને કોઈ કન્સલ્ટ નથી કરતો. સૂત્રો આવડતા હોય તો કામ થઈ જાય. અને સૌથી મહત્વની વાત, ટોરોઇડ અને સોલેનોઇડ આપણને યાદ હોવા જોઈએ. જો એ યાદ હોય તો કોઈ જગ્યાએ મુશ્કેલી પડે નહીં. રાઉલેન્ડ રિંગ એ ટોરોઇડ જેવી જ હોય, કંઈ નવું ના હોય. તો સૂત્ર આપણું ટોરોઇડ માટે જ વાપરી શકો તમે. કયું? μ0ni μ0ni/L. પણ અહીંયા પરિસ્થિતિ સમજવાની છે, ગર્ભ વિસ્તારની અંદર કોઈક દ્રવ્ય રહેલું હોય તો μ0 ના મૂકી શકીએ તમે. આ જે સૂત્ર તૈયાર થયું એ શૂન્યાવકાશ માટે થાય. તમારે આ જ પ્રમાણે જો માધ્યમ માટે વાત કરવી હોય તો સૂત્ર કયું બનાવવું પડે? B = μni/L. પણ વર્તુળાકાર માર્ગ માટે L ઇઝ ઇક્વલ ટુ થઈ જશે 2πr. હવે સાહેબ μ તો છે નહીં, તો ચિંતા ના કરશો, μ લાઈ આપું છું. સમજો જરા, હવે જે જાણો છો એનો ઉપયોગ કરો. શું જાણીએ છીએ સાહેબ? યાદ કરાવો. પણ μr ઇઝ ઇક્વલ ટુ μ/μ0. μને કરતા બનાવો તો μr (μ0). ધેરફોર B = μr μ0ni/2πr. હવે જોઈ લો બેટા, બધી કિંમતો તમારી પાસે તૈયાર છે. ખાલી તમારે સૂત્રમાં કિંમત જ મૂકવાની અને માત્ર સાદુરૂપ આપવાનું છે. ખાલી આંકડાઓ મૂકો એટલે તમારું કામ પૂરું થઈ ગયું. B =
म्यू आर सॉरी एनी जगह थी जैसे 800, म्यू जीरो नी जगह 4 पाई इंटू 10 रेस टू माइनस 7, एन 3500, आई 1.2, एना छेद में 2 पाई इंटू 0.15, पाई पाई कैंसल थी जैसे, बाकी नू सादो रूप जाते कैलक्युलेटर नो उपयोग अने टेस्ला एकम में जवाब, तो आ सादो रूप जाते करी शकाय। बहुज ध्यान थी सेच पण उतावल कर्या वगर बिल्कुल शांति थी। हवे आ बधी गणतरीओ करीने पछी टेक्सबुक में जवाब आवे तो मेहरबानी करी ए जवाब चेक करवाना खास, केम के जवाब चेक नहीं करो तो जजमेंट नहीं आवे के भाई जवाब साचो छे के खोटो। हूँ खाली जग्याओ आपी दऊं छूं भाई गणतरी करो, पण जवाब तो चेक करवा ज पड़शे, एटले खास ध्यान रखजो बेटा, जवाबो खास चेक करजो। ए नहीं करो तो तकलीफ पड़शे, खबर नहीं पड़े दाखलानो जवाब साचो छे के खोटो, माटे समझी लेजो बेटा। 25મો દાખલો, સ્વાધ્યાય 5.25, રકમમાં સંપૂર્ણ ધ્યાન। એક ઇલેક્ટ્રોનના સ્પિન કોણીય વેગમાન s અને કક્ષીય કોણીય વેગમાન l સાથે સંકળાયેલા મેગ્નેટિક મોમેન્ટ સદિશો અનુક્રમે μs અને μl ક્વોન્ટમ સિદ્ધાંત દ્વારા અનુમાનિત કરાય છે। क्वांटम मिकेनिक्स ए भौतिक विज्ञान एक स्वरूप ज छे। आपणा 12મા ધોરણના पार्ट 2 માં આવા ક્વોન્ટમના બીજા ચેપ્ટરો આવે છે, એ જ્યારે આવશે ત્યારે ચર્ચા કરીશું। 11મા માં તમને થોડી ઘણી આની વાતો મેં શીખવાડેલી છે। અને પ્રાયોગિક રીતે ઊંચી ચોકસાઈથી ચકાસેલે પણ છે, તેના સૂત્રો નીચે મુજબ છે। બંનેના સૂત્રો આપણને આપી દીધેલા છે। સૌથી પહેલા નંબરમાં સ્પિન કોણીય વેગમાન s માટે જે આપેલા છે લખું છું, સ્પિન કોણીય વેગમાન s માટે, સ્પિન કોણીય વેગમાન s માટે મેગ્નેટિક મોમેન્ટ આપણને આપી દીધેલી છે। મેગ્નેટિક મોમેન્ટ કયા સૂત્ર વડે, तो म्यू एस इज इक्वल टू माइनस ई अपॉन एम इंटू एस, आवी फॉर्म्यूला छे, ई बाय एम इंटू एस, आवु एक सूत्र आपेलू छे। बीजा नंबर नी अंदर कक्षीय कोणीय वेगमान एल, कक्षीय कोणीय वेगमान एल माटे मैग्नेटिक मोमेंट नु मूल्य आप्यू छे म्यू एल इज इक्वल टू माइनस ई बाय टू एम, याद करी लो गायरो मैग्नेटिक रेशियो, इंटू एल। आ फॉर्म्यूला तैयार छे। प्रश्न एवो छे के भाई आ बेमांथी क्यूँ परिणाम प्रचलित भौतिक शास्त्र एटले क्लासिकल मिकेनिक्स मुजब धारेल परिणाम ने मळतु आवे छे। प्रचलित यंत्रशास्त्रनु परिणाम साबित करो। हवे आपणने खबर ज छे के भाई आ बेमां आपणे बीजा नंबरनी फॉर्म्यूला ऑलरेडी साबित करीन बैठा छीए, एटले बीजा नंबरनी फॉर्म्यूला ज साची छे, पण छतां बी दाखलामां कीधुं छे तो फरी एकवार तमारे रिविजन थई जशे, एटले फरी एक वखत आपणे एने साबित करीए छीए। तो आने परिणाम नंबर एक कही दईए, आ परिणाम नंबर बे कही दो, तो आपणे लखी शकीए के भाई परिणाम बीजू, परिणाम बे ए प्रचलित भौतिक शास्त्र मुजब, प्रचलित भौतिक शास्त्र एटले आपणुं क्लासिकल मिकेनिक्स, एना अनुसार धारेला, आ धारेली बात छे क्वांटम माटे, धारेला परिणाम ने
મળતું આવે છે. લખી તો દીધો પણ સાબિત તો કરવું જ પડશે. તો જેની સાબિતી નીચે મુજબ છે. ચલો હવે એને આપણે સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. ઓલરેડી કરેલું છે, ફરી એકવાર રિવાઇઝ કરી લઈએ. કંઈ નવી વાત નથી કરતા આપણે, ખાલી રિવિઝન કરીએ છીએ. તો જે થિયરીમાં કર્યું હતું એ ફરી એક વખત કરો. આઈ ઇઝ ઇક્વલ ટુ, હવે તો ડાયરેક્ટ લખી દઉં ચાલે, ક્યુ બાય ટી લખો, વર્તુળાકાર પરિભ્રમણ માટે ઇલેક્ટ્રોન લખો, સમયનો આવર્તકાળ લખો, આ બધું કામ આપણે કરી શકીએ. હવે આવર્તકાળ માટે આપણી પેલી ફોર્મ્યુલા કઈ, પણ વેગ બરાબર અંતર ભાગ્યા સમય. તો સમયને કરતા બનાવ તો 2πr/v, therefore I is equal to E upon 2πr/v, છેદનો છેદ ઉપર તો EV/2πr. તો આ નોર્મલ ફોર્મ્યુલા આપણી બીજી તૈયાર થઈ ગઈ પ્રવાહ માટેની. મોમેન્ટનું સૂત્ર તો બેટા તમે જાણો જ છો. તો હવે μL is equal to IA, અહીંયા આંટાઓની સંખ્યાને આપણે બહુ ધ્યાનમાં લેવી નથી. μ is equal to IA સૂત્રમાં ખાલી ડાયરેક્ટ કિંમત જ મૂકવી છે. હવે I તમારી પાસે તૈયાર થઈ ગયો. A is equal to πr² કરી દો. તો I is equal to EV/2πr. એની જગ્યાએ થઈ જશે πr². તો ટોટલ સાદુરૂપ કરશો તમે તો કેવો જવાબ મળવો જોઈએ. તો જુઓ શું થશે. અહીંથી પાઈ પાઈ ઉડાડી દો, એક એક આર ઉડાડો, તો EVR/2 થઈ જશે 2. હવે મારે MVR લાવવું હોય તો M વડે ગુણો ને M વડે ભાગો, જે તમને મેં ઓલરેડી શીખવાડેલું છે. માટે μL ઇઝ ઇક્વલ ટુ, હવે E/2m અલગથી કરી દઉં અને MVR અલગથી કરી દઉં તો જલ્દી ખબર પડી જાય. Therefore μL is equal to E/2m અને MVR ને કોણીય વેગમાન આપણે L કહી દઈશું. યાદ રાખજો કે ભાઈ આ બંને કોણ બંને, તો μL અને L એકબીજાને પ્રતિ સમાંતર હોય તો નેગેટિવ સાઇન તો મૂકવી જ પડે. એટલે ઋણ નિશાની મૂકવી હોય તો મૂકો. આપણા સૂત્રમાં પણ ઓલરેડી આ બાબત મેં તમને શીખવાડેલી છે, માઇનસ નિશાનીવાળી. તો એ મૂકવી હોય તો 100% મૂકી શકાય. જો આપણી રકમ જેવું સૂત્ર લખવું હોય તો -E/2m (L), કારણ કે શું લખશો, કારણ કે એમાં μL અને L મોમેન્ટ અને કોણીય વેગમાન એકબીજાને પ્રતિ સમાંતર છે. ઋણ નિશાની માટે આ વાક્ય લખ્યું. એટલે બીજું સૂત્ર આપણું સાચું છે. ફરી એકવાર એની સાબિતી તમને શીખવાડી દીધી. નવો પ્રશ્ન, છેલ્લો દાખલો લઈ લઈએ હવે. ઉદાહરણ નંબર 10. એક સોલેનોઇડના ગર્ભમાંના, ગર્ભ એટલે કોર શબ્દ મેં હમણાં બી કીધું, દ્રવ્યની સાપેક્ષ પરમી એબિલિટી 400, જે આપણે છેલ્લી થિયરી ભણ્યા છીએ એના રિલેટેડ દાખલો છે. યાદ રાખજો μR ઇઝ ઇક્વલ ટુ 400. મેગ્નેટાઇઝેશન અને મેગ્નેટિક તીવ્રતા ભણ્યા, એના સૂત્રો યાદ હોય તો આ દાખલો આવડી જાય. સોલેનોઇડના આંટા ગર્ભથી અવાહક વડે જુદા પાડેલા, આંટામાંથી 2 એમ્પિયર વિદ્યુત પ્રવાહ રચાય છે. I ઇઝ ઇક્વલ ટુ 2 એમ્પિયર પ્રવાહ રચાય છે. તેમાં 1 મીટર દીઠ 1000 આંટા હોય. 1 મીટર દીઠ 1000 આંટા એટલે આંટાઓની સંખ્યા ઘનતાવાળી વાત થઈ. N ઇઝ ઇક્વલ ટુ N/L, 1000/1 એટલે 1000,
मूळ तो एन અને એન બંને સરખા જ થયા, કોઈ જ ફરક ના પડ્યો, કેપિટલ એન એ જ સ્મોલ એન થઈ જશે. તો નંબર વન એચ એમ બી અને મેગ્નેટાઇઝિંગ પ્રવાહની ગણતરી કરો. સૂત્રો આવડે તો કામ થઈ જાય, ના આવડે તો મુશ્કેલી પડશે. ચલો પહેલા નંબરનો વિકલ્પ એ વિકલ્પ કિંમતો આપણી પાસે તૈયાર. એચ જોઈએ, સાદું સૂત્ર બેટા, એચ ઇઝ ઇક્વલ ટુ એન આઈ, સાદી ફોર્મ્યુલા છે, એચ ઇઝ ઇક્વલ ટુ એન આઈ. આંટાઓની સંખ્યા તમારી પાસે તૈયાર થઈ ગઈ 1000, પ્રવાહ થઈ ગયો 2, ટોટલ જવાબ મળી ગયો 2000. એકમ આવડવો જોઈએ, ચુંબકીય તીવ્રતા કીધી હતી, એમ્પિયર ઇન્ટુ મીટર, અરે પ્રતિ મીટર. આ પહેલા નંબરનો જવાબ મળી ગયો, એ વિકલ્પ સોલ્વ થઈ ગયો. બીજા વિકલ્પની વાત કરીએ તો બી વિકલ્પ સમજો. બીજા વિકલ્પમાં શું શોધવાનું છે? કેપિટલ એમ. હવે કેપિટલ એમ શોધવો હોય તો જરૂરી નથી કે ભાઈ ઓર્ડરમાં જ કેપિટલ એમ મળે. પહેલાં ચુંબકીય ક્ષેત્ર મળે પછી બી એમ મળી શકે, એ તો કોઈ પણ વિકલ્પ હોય. હવે એમ શોધવો હશે તો બી તો જોઈશે જ, એના વગર તો મેળ જ નહીં આવે. તો મારે સૌથી પહેલાં ચુંબકીય ક્ષેત્ર શોધવું પડશે. તો હું બીની જગ્યાએ પહેલો સી વિકલ્પ શોધીશ, કેમ કે ચુંબકીય ક્ષેત્ર વગર મને એમ નહીં મળે, એટલે હું પહેલો સી વિકલ્પ શોધીશ બી માટે. ચલો બી માટે કયું સૂત્ર હતું આપણી પાસે? તો બી ઇઝ ઇક્વલ ટુ, ડાયરેક્ટ લખી દઉં છું હા, મ્યુ ઝીરો મ્યુ આર ઇન્ટુ એચ. તો ચલો મ્યુ ઝીરોની જગ્યાએ કેટલા લખશો તમે? તો 4 pi ઇન્ટુ 10^-7. મ્યુ આર 400, એચ બરાબર 2000. હવે આ બધી કિંમત સાદુરૂપ તમારે જાતે આપવાનું, લગભગ આનું સાદુરૂપ કરવાનો પ્રયત્ન કરો તો કેટલો જવાબ થવો જોઈએ એ તમારે શોધી નાખવાનો કેલ્ક્યુલેટરમાં જાતે, એટલે ટેસ્લાનું સ્વરૂપ મળી જશે. આ બી પ્રાપ્ત થઈ જવાનું. જુઓ એકવાર હું પ્રયત્ન કરીને શોધી આપું તો આગળના જવાબો થોડાક સહેલા થઈ જાય તમારા માટે. જવાબ શોધ્યો મેં, લગભગ 1 ટેસ્લાની આજુબાજુ આવે છે. તમે જાતે પ્રયત્ન કરજો, અને મેં ચેક કરી લીધું એટલે ખબર પડી ગઈ કે ભાઈ પ્રોપર જવાબ સેટ થઈ જાય છે. હવે બી વિકલ્પ ઉપર આવીએ, આ જાતે શોધી દેવાનું હો ટેસ્લા તમારે. અહીંયા લખી દઉં છું સેલ્ફ, ખાલી જગ્યા પૂરજો. બી વિકલ્પ ઉપર આવી જઈએ. હવે સૂત્ર મેગ્નેટાઇઝેશન શોધવા માટેની ફોર્મ્યુલા આપણી, તો આવી કોઈક સૂત્રની વાત હતી, બી અપોન મ્યુ ઝીરો ઇઝ ઇક્વલ ટુ એમ પ્લસ એચ. આમાંથી એમ જોઈતો હોય તો બી અપોન મ્યુ ઝીરો માઇનસ એચ. બધા મૂલ્યો તૈયાર છે તમારી પાસે, ખાલી કિંમત મૂકી સાદુરૂપ તમારે આપવાનું રહેશે. બી તૈયાર, મ્યુ ઝીરો તૈયાર, એચ પણ તૈયાર. તમે જે રીતે સાદુરૂપ આપવું હોય એ રીતે આપી દેજો, એટલે એમ તમને મળી જશે. મેગ્નેટાઇઝેશન પ્રાપ્ત થઈ જવાનું, એકમ યાદ હોવો જોઈએ. આ ગણતરી જાતે જ કરવાની રહેશે, એટલે આ બીજા નંબરનો વિકલ્પ પણ તમને શોધી આપ્યો. હવે ત્રીજી વાત પૂરી કરી દીધી, હવે ચોથા નંબરમાં વાત થઈ મેગ્નેટાઇઝિંગ પ્રવાહ. તો હવે મેગ્નેટાઇઝિંગ પ્રવાહ જો આપણે શોધવો હોય તો શું કરીશું? તો હવે મેગ્નેટાઇઝિંગ પ્રવાહ માટેની વાત કરીએ. જોજો હો જરા, આમાં ધ્યાન રાખજો, પહેલાં એ પછી સી પછી બી વિકલ્પ છે, એટલે ચોપડીમાં જવાબો જુઓ ને તો કન્ફ્યુઝ ના થતા પાછા. હા, શોધ્યો હોય સી અને જવાબ શોધો બી તો કે સાહેબ નહીં આવતો, એવું ના થાય, એ તમે ધ્યાન આપજો. હવે મેગ્નેટાઇઝિંગ પ્રવાહ જો આપણે શોધવો હોય તો કયું સૂત્ર વાપરીશું? થોડુંક શાંતિથી વિચારો બેટા. હવે જુઓ બેટા, મેગ્નેટાઇઝિંગ પ્રવાહ માટે આઈએમ, મેગ્નેટાઇઝિંગ પ્રવાહ એટલે આઈએમ,
मैग्नेटाइजिंग करंट कहवाई। एक कोरनी गैरहाजरी में सोलेनोइड आटाओं अंदर पसार करने जरूरी प्रवाह है, जेना कारण कोर हाजर हो तो जेटलू चुंबकीय क्षेत्र मे तेटलूज कोर की गैरहाजरी में भी मे। कोर एटले आपणो कयुं सूत्र? टोरोइड अथवा सोलेनोइड वालू। तो सूत्र बी बराबर म्यू जीरो एनआई थाय, पण बी बराबर म्यू जीरो एनआई सूत्र की अंदर आ एक वधारा करंट है मैग्नेटाइजिंग करंट, ए आई में आपणे आईएम उमेरवो पड़शे। तो सूत्र तो जूनुं छे बेटा, कशुं नवुं नथी आमां। तमारे शोधवानो छे मैग्नेटाइजिंग प्रवाह आईएम, तो फॉर्म्यूला बनशे बी अपॉन म्यू जीरो एन, आने छेदमां लाई दीधुं, इज इक्वल टू आई प्लस आईएम। आमांथी आईएम ने करता बनाओ तो बीना छेदमां म्यू जीरो एन माइनस आई। बी तैयार छे तमारी पासे? तो हा साहेब, शोधेलू छे। म्यू जीरो ने एन पण तैयार, आई नु मूल्य 2 एम्पियर आपेलू छे। टूंकमां आ जवाब शोधवानो, आ जे कोई जवाब आवे एमांथी 2 एम्पियर बाद करवाना, गणतरी करवानी, किंमत मूकवानी, सादुरूप आपवानुं, जे जवाब आवे जवाब अहींया लखी देवानो, अने एटला एम्पियर ए मेग्नेटाइजिंग प्रवाह थवो जोईए। तो अहींया दाखलो पूरो थाय। तो बेटा हवे लगभग उदाहरण 10 पूरु थई गयु अहींया। तो मोटा भागना दाखलाओ चेप्टरना पूरा थई गया छे, लगभग 1-10 उदाहरण, कदाच वच्चे कोई रही गयु होय तो खबर नहीं। अने स्वाध्यायना लगभग 1-25 मोटा भागना प्रश्नों सॉल्व थई गया छे, कदाच वच्चे कंईक बाकी होय तो जुदी वात। तो हवे आ चेप्टरनी अंदर मात्र थोड़ा थियोरिटिकल मुद्दाओ बाकी रह्या छे, जे हवे नेक्स्ट लेक्चर नी अंदर मैं तमने आगळ भी सूचना आपी थी कि भाई डायापेरा फेरो ए पदार्थना चुंबकत्वना आधारे एना स्वरूपो छे, तो एनी माटेनी वात करीशुं। थोड़ाक पदार्थों पछी एक हिस्टरेसिस साइकल जे तमे ऑलरेडी 11मा धोरणमां शीखेला छो एनी थोड़ीक वात थशे, अने छेल्ले थोड़ीक नॉर्मल वातो आपणा कायमी चुंबको माटे करीशुं। तो बेटा आवी सीधी सादी नॉर्मल स्टोरीओ बाकी छे जे आपणे पूरी करीशुं। तो आजनुं लेक्चर अहींया पूर्ण करीए छीए, नेक्स्ट लेक्चरमां नवी थियरीनी वात आगळ शरू करीशुं।